એકચ્યુઅલી આપણે એક જમાનામાં એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ લોકોની સેવા માટે કરતા હતા. અત્યારે પૈસા કમાવા અને બીજું, કારણ કે આ નહીં, આપણે બીજા બી ફેક્ટરીઓમાં બંધ થઈ ગઈ ને, બીજા ઇન્સ્ટિટ્યૂટમાં બી આપણે પારુલ યુનિવર્સિટીમાં બી સ્ટોરીઓ સાંભળી હતી. એમાં તો નેતા નહોતો પણ પાવર હતો, મની પાવર ને બધું, કારણ કે આટલો મોટો માણસ હતો ને એને છોકરીનું પેલું શોષણ કર્યું હતું ને પછી પકડાયા બી ને સારું એના પર થયું જેવી થયો. સિમિલર ને એનામાં હા ખાસ કહેવાનું ભૂલી ગઈ, એનો બોયફ્રેન્ડ ને બધા હેલ્પ કરી, એટલે આ લોકો સાંભળે તો એટલું યાદ રાખજો કે તમે તમારી દીકરી જોડે ઉભું રહેવાનું છે, એને ચૂપ કરીને બેસાડીમાંથી આવે છે. કમિંગ બેક ટુ, એટલે હવે થાય છે શું કે એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટમાં આ લોકોને ખબર પડી કે વલનરેબલ છોકરીઓ વલનરેબલ હોય, કારણ કે બિચારા ગામડા ઘરેથી પપ્પા કંઈક પૈસા જેટલા ભેગા કરીને એને ભણવા મોકલતા હોય, પૈસા ઓછા પડતા હોય, આ લોકો એના બદલે ફીસ ભરી લાય કે જે બી બધા નાટક કરીને છોકરીને એ રીતેના કબજામાં એમાં લઈને એને શોષણ કરે. બીજી ઇમ્પોર્ટન્ટ વાત મારે કેવી છે કે જે અત્યારે આપણા ભાઈ સરસ બધું બોલી રહ્યા, 2 લાખ બહેનો સાહેબ તમે કંઈ નવું કામ નથી કરી રહ્યા છેલ્લા 4-5 વર્ષથી, મને બોલવા દો, નિર્ભયા પત્યું છે, ત્યારથી સ્કૂલોમાં કોલેજોમાં કરાટે ને આજે બધું તમે કહો છો એ બધું ચાલુ થઈ ગયું છે. તમે જે મેન્ટલ અવેરનેસ કહો છો સાહેબ, તમે તો અત્યારે કહો છો, હું તો 2-4 વર્ષ પહેલા હલ્લા બોલ ને એમાં છોકરીને મેન્ટલ અવેરનેસ કે સામે કઈ બોડી લેંગ્વેજ કરો, વર્બલ નોન વર્બલ કમ્યુનિકેશન સ્કિલ કે સામે વાળો તમને જોવાની બી હિંમત ના કરે, આ બધું અમે શીખવાડીએ છીએ અને બહેનો શીખી છે, બેનો પાસે તાકાત અને બોલી લેવાની. અભિનંદન પાત્ર છે, પણ પ્રોબ્લેમ ત્યાં થયો છે કે બહેનો તો શીખી ગઈ પણ ભાઈઓ ના શીખ્યા. પ્રોબ્લેમ ત્યાં થયો કે જયારે મારી બહેનો કમ્પ્લેન કરવા જાય છે ત્યારે એની કમ્પ્લેનો લેવા નથી આવતી, લેતા જ નથી. પ્રોબ્લેમ ત્યાં થાય છે કે જેલમાં બેસીને નેતાઓ તો બી બહાર કંટ્રોલ કરે છે. પ્રોબ્લેમ ત્યાં થાય છે કે પોલિટિકલ વિલ નથી, એટલે અત્યારે આપણે બહેનોની પાછળ ના પડો, વાંધો નહીં, એમાં કશો વાંધો નથી કે બહેનોને શીખવાડો, હજી વિચાર ફાયદો જ થશે, પણ એના કરતા વધારે પ્રેશર, તમારું તો આટલો મોટો એબીવીવી સંગઠન છે તો પોલિટિકલ વિલ ની પ્રેશર કરો ને કે ભાઈ આ બે આપણી આ દીકરી જોડે ખોટું થયું છે એને ન્યાય અપાવો. તમે જમે કેસો, કારણ કે તમારી પાસે બી લિમિટેડ ટાઈમ હોય છે, જ્યાં પોલિટિકલ પ્રેશર કરવાનું રહેતું હોય છે ત્યાં વિદ્યાર્થી પરિષદ પ્રેશર બનાવે છે અને બેનને ન્યાય આપવાનો પૂરો પ્રયત્ન કરે છે. પણ સાથે સાથે સમાજમાં એ પણ જરૂર છે કે આપણી જે બેન દીકરી છે, આપણી બેન દીકરી છે એને સશક્ત બનાવવામાં આવે, એને માનસિક સશક્ત બનાવવામાં આવે, એ પણ વિદ્યાર્થી પ્રયત્ન કરે. કોઈ આઈડિયોલોજી કરે, એમાં કોઈ આઈડિયોલોજી જોવામાં નથી આવતી, એમાં કોઈ જોવા નથી આવતી. જે ખરાબ છે એની સામે વિદ્યાર્થી પરિષદ હંમેશા અવાજ ઉપાડ્યો છે, અવાજ ઉપાડ્યો છે અને બેનની સાથે ઉભા રહ્યા છે. ગુજરાત અવાજ ઢાંકવાની વાત નથી, તમે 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 આંગળી ચીરો છો, તમે આંગળી ચીરો છો, પોતાની રીતે પ્રયત્ન કરી. નિખિલભાઈ, નિખિલભાઈ તમારો ટર્ન આવશે પણ બહેનો માટે. નિખિલભાઈ તમારો ટર્ન આવશે, તમારો ટર્ન આવશે, તમે ધીરજ ધરો. હું તમને બોલવા મળતો ધીરજ ધરો, સ્વાભાવિક ધીરજ ધરો. તમે બોલતા અમે બહેનો માટે બહેનો માટે સારું કરી રહ્યા છે, પણ તમને એમ નહીં નિખિલભાઈ, તમને મોકો આપીશ પણ બોલવા. જણો શું જણો શું જણાવ, તમે તમારું રૂપ તો બતાવી દીધું રૂપ કે તમે પ્યોર પોલિટિકલ છો. બેન બોલી રહ્યા છે, તમે બોલતા તું કશું બોલતી તું હાથ જોડીને બેઠી દે, આગળ વધી આગળ વધી. રુઝાન બેન તમારો પોઈન્ટ પૂરો થઈ ગયો, મારો પોઈન્ટ એટલો જ છે ને, એટલે મારો પોઈન્ટ પૂરો. અરે અમને તો કોક આપી નાખ્યો મારો પોઈન્ટ ને, મારો અવાજ દબાઈ નાખ્યો, બેન નો અવાજ દબાઈ. અરે ના ના દબાઈ નહીં, દબાઈ તમારો અવાજ દબાઈ બોલો. એટલે તો મારે તો ભગવાન ની એ છે કૃપા, પણ બીજા લોકો તો ના ના બિલકુલ. મારે અત્યારે ઇમ્પોર્ટન્ટ વાત એ કેવી છે કે બહેનોમાં જાગૃતતા છે એટલે કેસો બહાર આવી રહ્યા છે, પણ અનફોર્ચ્યુનેટલી બેટિંગ બે સાઈડ થી થાય. અનફોર્ચ્યુનેટલી બહેનો બેટિંગ કરી રહી છે, પણ આ બાજુ જ્યાં જ્યુડિશિયરી બોલો, ગવર્નમેન્ટ બોલો, પોલિટિકલ વિલ બોલો, ત્યાં આપણે ઢીલા પડીએ છીએ. એટલે એને ટાઈટ કરવાની જરૂર છે ને એને તમારા જેવી જનતા ટાઈટ કરી શકશે.